Hello everyone. Today we are starting the chapter 1 in mental health nursing. Perspectives of mental health and mental health nursing. મેન્ટલ હેલ્થ નર્સિંગ વિશેના દૃષ્ટિકોણ કયા કયા છે જે ચેપ્ટર 1 ની અંદર આપણે જોવાના છે. તો સૌથી પહેલાં જોઈએ તો મેન્ટલ હેલ્થની અંદર સૌથી પહેલી લાઇનમાં તો ડેફિનેશન લખેલી છે. હેલ્થની ડેફિનેશન આપેલી છે, બરાબર. જે આપણે જાણીએ છીએ, જે વારંવાર રિપીટ થાય છે 1 થી 3 વર્ષની અંદર તમને ક્યાંક ને ક્યાંક એની ડેફિનેશન છે એ રિપીટ થયેલી છે. તો હેલ્થ ઇઝ અ સ્ટેટ ઓફ કમ્પ્લીટ ફિઝિકલ, મેન્ટલ એન્ડ સોશિયલ વેલબિંગ એન્ડ નોટ મિયરલી ધ એબ્સન્સ ઓફ ડિસીઝ. ઓકે, હેલ્થની ડેફિનેશન આપેલી છે જેની અંદર મેન્ટલ હેલ્થનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જે આપણે બધાને ખબર છે. હેન્સ મેન્ટલ હેલ્થ ઇઝ એન ઇન્ટિગ્રેટ એન્ડ એસેન્શિયલ કમ્પોનન્ટ ઓફ હેલ્થ. બરાબર. પછીથી થોડુંક આગળ કીધું કે મેન્ટલ હેલ્થ છે એ એક ઇન્ટિગ્રલ અને એસેન્શિયલ જરૂરી એવો કમ્પોનેન્ટ છે હેલ્થ માટેનો, અગત્યનો કમ્પોનેન્ટ છે હેલ્થ માટેનો. ઇટ ઇઝ ધ ફાઉન્ડેશન ફોર ઇન્ડિવિજ્યુઅલ વેલબિંગ એન્ડ ધ ઇફેક્ટિવ ફંક્શનિંગ ઇન કોમ્યુનિટી. દરેક વ્યક્તિ માટે તે એક ઇમ્પોર્ટન્ટ એક ફાઉન્ડેશન છે પોતાની કોમ્યુનિટીની અંદર સારા એવા કામ માટે, વર્કિંગ માટે, પોતાની કોમ્યુનિટી માટે આમ કહીએ તો. એન્ડ ધ મેન્ટલ હેલ્થ ઇઝ ઓલ્સો રિલેટેડ ટુ પ્રમોશન ઓફ મેન્ટલ વેલબિંગ, prevention of mental disorder and treatment, rehabilitation of people affected by mental disorder. મેન્ટલ હેલ્થ છે એ કોના ઇઝ ઓલ્સો રિલેટેડ ટુ પ્રમોશન ઓફ હેલ્થ. મેન્ટલ હેલ્થ છે એ તમને ખબર છે, મેન્ટલ હેલ્થ સારી હોય તો એ હેલ્થને પણ સારી બનાવે છે. ઓલ ઓવર હેલ્થ પણ એની સારી હોય છે. એટલે કીધું છે કે રિલેટેડ ટુ પ્રમોશન ઓફ મેન્ટલ વેલબિંગ, પ્રિવેન્શન ઓફ મેન્ટલ ડિસઓર્ડર એન્ડ ટ્રીટમેન્ટ, રિહેબિલિટેશન ઓફ પીપલ અફેક્ટેડ બાય મેન્ટલ ડિસઓર્ડર. જે પીપલ છે મેન્ટલી અફેક્ટેડ છે, મેન્ટલ ડિસઓર્ડર છે, તેના માટે તે પ્રિવેન્શન ઓફ મેન્ટલ ડિસઓર્ડર છે, ટ્રીટમેન્ટ માટે અને ફરીથી તેને સાજા કરવા માટે મેન્ટલ હેલ્થ છે એ એમાં અગત્યનો ભાગ તેનો હોય છે. ઇટ ઇઝ અ સ્ટેટ ઓફ બેલેન્સ બિટવીન ધ ઇન્ડિવિજ્યુઅલ એન્ડ ધ સરાઉન્ડિંગ વર્લ્ડ. બરાબર. પછી શું કીધું છે? તે એક બેલેન્સ છે, બંને બાજુનું બેલેન્સ છે, ઇન્ડિવિજ્યુઅલ અને અહીંયા સરાઉન્ડિંગ વર્લ્ડ એટલે આજુબાજુનું વાતાવરણ છે, સોસાયટી છે, સમાજ છે, લોકો છે. ઓકે, આજુબાજુનું વાતાવરણ અને પોતાના વચ્ચેનું એક બેલેન્સ છે. એ સ્ટેટ ઓફ હાર્મોની બિટવીન વન સેલ્ફ એન્ડ અધર. બીજા વચ્ચે અને પ્રત્યેક પોતાના વચ્ચે જે એક હાર્મોની છે, વન સેલ્ફ એન્ડ અધર્સ. એ કોએક્ઝિસ્ટિંગ્સ બિટવીન રિયાલિટીઝ ઓફ ધ સેલ્ફ એન્ડ ધેટ ઓફ અધર પીપલ એન્ડ એન્વાયરમેન્ટ. બરાબર. તેની સાથે સંકળાયેલું છે બિટવીન રિયાલિટી, જે હકીકત શું છે, સચ્ચાઈ શું છે, ઓફ ધ સેલ્ફ પોતાની, એન્ડ ધેટ ઓફ અધર પીપલ એન્ડ એન્વાયરમેન્ટ બીજા માણસો અને વાતાવરણ. ઓકે, વાતાવરણ મીન્સ કે સોસાયટી છે, સમાજ છે, માણસો છે, જે કાંઈ વસ્તુ જે લાઈવ છે તેની વાત આમાં થાય છે. ડેફિનેશન આગળ પછી ડેફિનેશનની વાત કરેલી છે. તો સૌથી પહેલાં WHO વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન ડિફાઇન મેન્ટલ હેલ્થ ઇઝ એઝ એ state of well-being in which an individual realizes his or her own abilities, can cope with the normal stresses of life, can work productively, and is able to make a contribution to his or her community. WHO દ્વારા શું કહેવામાં આવ્યું? મેન્ટલ હેલ્થને કઈ રીતે ડિફાઇન કરવામાં આવી? તો કે મેન્ટલ હેલ્થ ઇઝ અ સ્ટેટ ઓફ વેલબિંગ. બરોબર. સ્ટેટ ઓફ વેલબિંગ છે ઇન વિચ એન ઇન્ડિવિજ્યુઅલ ઇઝ રિયલાઇઝ હિઝ ઓર હર ઓવન એબિલિટી. બરોબર. હિઝ ઓર હર પોતાની એબિલિટીને સમજે, પોતામાં શું આવડત છે, પોતામાં શું કરવાની શક્તિ છે તેને ઓળખે, રિયલાઇઝ કરે છે. કેન કોપ વિથ ધ નોર્મલ સ્ટ્રેસીસ. તેના રૂટીન જે કાંઈ સ્ટ્રેસીસ હોય છે, રોજે રોજના જે કામ હોય છે, વર્ક હોય છે, તેની સાથે કોપ અપ કરી શકે છે. ઓફ લાઈફ કેન વર્ક પ્રોડક્ટિવલી એન્ડ ઇઝ એબલ ટુ મેક એ કન્ટ્રીબ્યુશન ટુ હિઝ ઓર હર કમ્યુનિટી. બરાબર. તે પોતાનું વર્ક છે એ એક સારી એવી ગુણવત્તાથી કરી શકે છે, સારું એવું કરી શકે છે, અને તે પોતે એબલ હોય છે જે પોતાની કમ્યુનિટી માટે કંઈક તે કરી શકે, પોતાના કમ્યુનિટીમાં પણ તે પોતાનું કંઈક કન્ટ્રીબ્યુશન, યોગદાન તે દઈ શકે છે. બરાબર. મેન્ટલ હેલ્થ દ્વારા જે મેન્ટલી હેલ્થી પર્સન છે એવી એની વાત કીધી છે કે મેન્ટલ હેલ્થ કેવી હોય તો માણસોનું જીવન કેવું હોય એવું WHO દ્વારા કહેવામાં આવ્યું છે. પછી કાર્લ મેનિંજર 1947 પ્રમાણે મેન્ટલ હેલ્થને ડિફાઇન કરેલી છે. પાછી એઝ એન એડજસ્ટમેન્ટ ઓફ હ્યુમન બીઇંગ્સ ટુ ધ વર્લ્ડ.
એન્ડ ટુ ઇચ અધર વિથ મેક્સિમમ ઇફેક્ટિવનેસ એન્ડ હેપીનેસ. એન્ડ આમાં શું કીધું છે, તો એને એડજસ્ટમેન્ટની વાત કરેલી છે કે જે કાંઈ હ્યુમન બિઈંગ્સ છે પોતાના બિઈંગ્સ ટુ વર્લ્ડ એન્ડ ઇચ અધર વિથ મેક્સિમમ ઇફેક્ટિવનેસ એન્ડ હેપીનેસ. એક સારી એવી ગુણવત્તા લેવલના ઇફેક્ટિવનેસ અને હેપીનેસ સાથે તે એકબીજા સાથે એડજસ્ટમેન્ટ કરી શકે વર્લ્ડ અને એકબીજા સાથે, ઇચ અધર, દરેક હ્યુમન બિઈંગ્સ સાથે. પછી એપીએ દ્વારા, અમેરિકન સાયકાટ્રિક એસોસિએશન એપીએ દ્વારા 1980ની અંદર મેન્ટલ હેલ્થને ડિફાઇન કરવામાં આવી. ડિફાઇન મેન્ટલ હેલ્થ એઝ એ સાયમલ્ટેનિયસ સક્સેસ એટ વર્કિંગ, લવિંગ એન્ડ ક્રિએટિંગ વિથ ધ કેપેસિટી ઓફ મેચ્યોર એન્ડ ફ્લેક્સિબલ રિઝોલ્યુશન ઓફ કોન્ફ્લિક્ટ બિટવીન ઇન્સ્ટિક્ટ્સ એન્ડ કન્સાઇઝ. આમાં એવું કહેવામાં આવ્યું, એપીએ દ્વારા એવું કહેવામાં આવ્યું કે સાયમલ્ટેનિયસલી એકી સાથે જે વર્કિંગ લવિંગ એન્ડ ક્રિએટિંગ વિથ ધ પોતાના કામની અંદર તે પોતાનામાં એટલી લાક્ષણિકતાઓ હોવી જોઈએ. અને બીજું એનામાં એવી કેપેસિટી પણ હોવી જોઈએ કે તે ઇન્સ્ટિક્ટ્સ એન્ડ કોન્સાઇન્સ, જે પોતાના વિચારો શું છે અને હકીકત શું છે તે બંને વચ્ચેને જે કોન્ફ્લિક્ટ છે તેને સોલ્વ કરી શકે, રિઝોલ્વ કરી શકે, બરાબર. તે સાચી હકીકત શું છે તેને જાણી શકે, તેનામાં ડિફરન્ટ કરી શકે. ઓકે, તેને મેન્ટલ હેલ્થ એવું કહેવામાં આવ્યું છે એપીએ દ્વારા. ઓકે, લાસ્ટ લાઇનમાં છે ઇમ્પોર્ટન્ટ અધર પીપલ એન્ડ રિયાલિટી, બરાબર. બીજા પીપલના જે ઇમ્પોર્ટન્ટ શું છે અને ખરેખર જે રિયાલિટી શું છે, બરાબર, તે બે વસ્તુ સમજી શકે. તે બંને વચ્ચે જો કોન્ફ્લિક્ટ હોય, જો કાંઈ ગેરસમજ ઊભી થાય તો તેના વિશે તેનું તે રિઝોલ્યુશન નીકાળી શકે. ઓકે, પછી નેક્સ્ટ પેરેગ્રાફમાં કીધું છે ધસ મેન્ટલ હેલ્થ વુડ ઇન્ક્લુડ નોટ ઓનલી ધ એબ્સન્સ ઓફ ડાયગ્નોસ્ટિક્સ લેબલ્સ સચ એઝ સ્કિઝોફ્રેનિયા એન્ડ ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર. આની અંદર એવું કહેવામાં આવ્યું કે મેન્ટલ હેલ્થ એટલે આપણે ખાલી એવું નથી કહી દેવાનું કે સ્કિઝોફ્રેનિયા છે કે ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર છે તે મેન્ટલી એબનોર્મલ છે, બરાબર, તે જ મેન્ટલ હેલ્થને ખરાબ કરે છે, પણ એવું નથી. એની સાથે તેની અંદર but also the ability to cope with the stresses of daily living. ઓકે, તેનામાં એવી ખૂબીઓ હોવી જોઈએ કે તે પોતાની ડેઇલી લિવિંગના કાર્યક્રમની અંદર તે નાના મોટા સ્ટ્રેસીસ છે તેમાંથી તે કોપ અપ કરી શકે, તેની સામે તે રોજનું પોતાનું વર્ક કરી શકે. ફ્રીડમ ફોર એન્ઝાઇટી પોતે ફ્રીડમમાં રહી શકે, દૂર રહી શકે એમ કહું તો. એન્ડ જનરલી એ પોઝિટિવ આઉટલુક ટુવર્ડ લાઈફ્સ વસિસ્ટિટ્યુડ્સ ટુ કોપ વિથ ધોઝ, બરાબર. તેના લાઈફના વસિસ્ટિટ્યુડ્સ એટલે ઉતાર ચઢાવ આપણે કહીએ છીએ ને, સુખ દુઃખની અંદર તે એક પોઝિટિવ આઉટલુક ધરાવી શકે. તે નહીં એવા નાના એવા પ્રોબ્લેમમાં તે પોતાનું સોલ્યુશન નીકાળી શકે, પોઝિટિવ આઉટલુક્સ તે રાખી શકે. વસિસ્ટિટ્યુડ્સ એન્ડ ટુ કોપ વિથ ધોઝ, તેની સાથે. હવે છે નેક્સ્ટ કમ્પોનેન્ટ ઓફ મેન્ટલ હેલ્થ. કમ્પોનેન્ટ કયા કયા છે મેન્ટલ હેલ્થની અંદર? કમ્પોનેન્ટની વાત કરેલી છે, એના ભાગો કીધા છે, કમ્પોનેન્ટ્સ ઓફ મેન્ટલ હેલ્થ. તો એમાં ફર્સ્ટ છે ધ એબિલિટી ટુ એક્સેપ્ટ સેલ્ફ. તમે આપણે હેડિંગ જોઈએ તો એ શું કહેવા માગે છે તેની વિશે આપણે અંદાજો તો આવી જાય, ખબર હોય કે ધ એબિલિટી ટુ એક્સેપ્ટ સેલ્ફ, પોતાનામાં જ એબિલિટી હોય કે તે પોતાની સેલ્ફને એક્સેપ્ટ કરી શકે. હું કેવો છું, મારામાં કેવી આવડત છે, હું કેટલું કરી શકું છું, મારી કેટલી લિમિટ છે, એ મારામાં એબિલિટી છે કે હું મારી સેલ્ફને છે હું એક્સેપ્ટ કરું. ઓકે, તો આની અંદર પણ એવું જ કહેવામાં આવ્યું છે કે એ મેન્ટલી હેલ્થી ઇન્ડિવિજ્યુઅલ ફીલ્સ કમ્ફર્ટેબલ અબાઉટ હિમસેલ્ફ. જે મેન્ટલી હેલ્થી પર્સન છે એ પોતાની સેલ્ફને તે કમ્ફર્ટેબલ ફીલ્સ કરે છે અબાઉટ હિમસેલ્ફ. he feels reasonably secure and adequately accept his shortcomings. he feels reasonably, તે પોતાને સિક્યોર સમજે છે, તે એક પોતાની લાઈફ છે તેને તે પોતાની લાઈફમાંથી સારું એવું કામ કરી શકે છે અથવા તો તે કરવાના છે. તે રિઝનેબલી સિક્યોર સમજે છે, એડ્યુકેટલી એક્સેપ્ટ હિઝ શોર્ટકમિંગ, બરાબર, અને તે સારી રીતે પોતાની ખામીઓ છે, એડ્યુકેટલી એક્સેપ્ટ હિઝ શોર્ટકમિંગ્સ એટલે એની પોતામાં જે ખામીઓ છે, દરેક વ્યક્તિની અંદર કંઈક ને કંઈક ખામી હોય છે, પણ તે પોતાની એડ્યુકેટલી અને તેને એક્સેપ્ટ કરે છે. ઇન અધર વર્ડ્સ હી હેઝ એ સેલ્ફ રિસ્પેક્ટ. બીજા શબ્દોમાં કહીએ, ઓલ ઓવર એવું કહીએ કે તો તેનામાં પોતાના વિશેની સેલ્ફ એક રિસ્પેક્ટ ધરાવે છે, હોય છે, તેનામાં પોતાની એક સેલ્ફ રિસ્પેક્ટ હોય છે. પછી નેક્સ્ટ ધ કેપેસિટી ટુ ફીલ રાઇટ્સ ટુવર્ડ અધર. કેપેસિટી ટુ ફીલ્સ રાઇટ ટુવર્ડ્સ અધર, બરાબર. તે પોતાનામાં કેપેસિટી હોય છે કે તે બીજા તરફથી તે એક બીજાને તે ફીલ્સ રાઇટ, બીજાને તે કમ્ફર્ટેબલ સમજી શકે.
તો તેનામાં એવી કેપેસિટી હોય છે કે તે બીજાની સામે તે પોતાની કેપેસિટી છે કે પોતાનામાં પોતાના જે વિચારો છે તે બીજા સામે મૂકી શકે. તો એની અંદર એવું કીધું છે કે એન ઇન્ડિવિજ્યુઅલ હુ એન્જોયસ ગુડ મેન્ટલ હેલ્થ ઇઝ એબલ ટુ સિન્સિયરલી ઇન્ટરેસ્ટેડ ઇન અધર વેલફેર. ઓકે, જે આની અંદર એવું કીધું છે કે એન ઇન્ડિવિજ્યુઅલ હુ એન્જોય ગુડ મેન્ટલ હેલ્થ ઇઝ એબલ ટુ સિન્સિયરલી ઇન્ટરેસ્ટેડ ઇન અધર વેલફેર. બરાબર, જે કોઈ વ્યક્તિ છે પોતાની રીતે મેન્ટલી હેલ્થી હોય છે તે સિન્સિયર તે બીજા એવા વેલફેર પ્રોગ્રામ છે, વેલફેર જે કલ્યાણકારી એમ કહે તો એવા પ્રોગ્રામ છે કે જે કંઈ જાહેર પ્રોગ્રામ છે તેની અંદર સિન્સિયરલી તે પાર્ટિસિપેટ કરે છે, પોતાનું પાર્ટિસિપેટ તે કરે છે. હી હેઝ એ ફ્રેન્ડશીપ ધેટ આર સેટિસ્ફાઈંગ એન્ડ લાસ્ટિંગ. બરાબર, એ એક બીજા સાથે સારી એવી ફ્રેન્ડશીપ નિભાવી શકે છે જે સેટિસ્ફાઈંગ હોય એન્ડ લાસ્ટિંગ હોય, એમ સ્થિર હોય છે. હી ઇઝ એબલ ટુ ફીલ પાર્ટ્સ ઓફ ગ્રુપ વિથઆઉટ બીઇંગ સબમર્જ. બરાબર, તે ભલે કોઈ ગ્રુપનો પાર્ટ નથી પણ તે તેની જવાબદારીઓ અને તેનો એક પાર્ટ છે, તેનો એક ભાગ છે, તે પોતે એવું સમજી શકે છે. તે પોતાનામાં એક એવી કેપેસિટી હોય છે. ઓકે, ફોર એક્ઝામ્પલ કોઈ એવી કમ્યુનિટી છે, ભલે તેની અંદર પાર્ટિસિપેટ ના કરી શકતા હોય કે ભલે તે ગ્રુપની અંદર ના હોય તો પણ તેની વિશે તેનામાં જાગૃતતા હોય છે. તેના ગોલ શું છે, તેનું વર્ક શું છે, તે પોતે શું હેલ્પ કરી શકે છે તેની ખબર હોય છે. બટ submerged by it, he takes responsibility for his neighbors and his fellow members. બરાબર છે, તે પોતાની રિસ્પોન્સિબિલિટી પણ લઈ શકે છે, પોતાના મેમ્બર્સની પણ રિસ્પોન્સિબિલિટી તે સંભાળી શકે છે. હવે નેક્સ્ટ કીધું છે ધ એબિલિટી ફુલફિલ્સ લાઈફ ટાસ્ક. A mentally healthy person is able to think for himself. આ મેન્ટલી હેલ્થી પર્સન છે એ પોતે તો એબલ હોય છે પોતાના વિશે હિમસેલ્ફ તે વિચારી શકે છે, તેના નિર્ણયો તે લઈ શકે છે. હિમસેલ્ફ સેટ રિઝનેબલ ગોલ્સ એન્ડ ટેક હિઝ અવન ડિસિઝન. બરાબર છે, તે એવા રિઝનેબલ એવા જે કાયદેસર છે, બરાબર, ખોટા નહીં, જે થઈ શકે એવા રિઝનેબલ ગોલ્સ તે સેટ કરી શકે છે અને ટેક હિઝ અવન ડિસિઝન, અને પોતાના ડિસિઝન પ્રમાણે તે ચાલે છે. હી ડઝ સમથિંગ અબાઉટ ધ પ્રોબ્લેમ અઝ દે અરાઇઝ. બરાબર છે, હી ડઝ સમથિંગ અબાઉટ ધ પ્રોબ્લેમ અઝ દે અરાઇઝ. બરાબર છે, તેને ભલે તે કામ કરે છે પણ તો તે કામ કરે છે જે કાંઈ તેના ગોલ હોય છે તેની પોતાને ખબર હોય છે કે આનાથી પ્રોબ્લેમ શું થવાના છે, કે અથવા તો શું પ્રોબ્લેમ થયા છે. ઓકે, મેં કાંઈ જે ભૂલ કરેલી છે તેની મને ખબર હોવી જોઈએ, અથવા તો મને પહેલાંથી જ જાણ હોય છે કે જો આમાંથી આવા પ્રોબ્લેમ થઈ શકશે. બરાબર છે, તેનામાં એટલી તેને ખબર હોય છે. હી શોલ્ડર હિઝ ડેઇલી રિસ્પોન્સિબિલિટી એન્ડ ઇઝ નોટ બોલ્ડ ઓવર બાય હિઝ અવર ઇમોશન ઓફ ફિયર, એંગર, લવ ઓર ગિલ્ટ. એની અંદર એવું કહેવામાં આવ્યું છે, બરાબર, કે તેના ઉપર રોજની દરેક રિસ્પોન્સિબિલિટી હોયેલી હોય છે, રોજે નવી નવી રિસ્પોન્સિબિલિટી તે ધરાવે છે, પણ તે એની અંદર બોલ્ડ આઉટ નથી થઈ જતો. એમ કહીએ તો કે નિરાશ નથી થઈ જતો, કે થાકી નથી જતો પોતાના ઇમોશન કે પછી બાય ઇઝ ઇમોશન ઓફ ફિયર, એંગર ઓર લવ ઓર ગિલ્ટ. ઓકે, હવે વાત કરીએ ઉપરના એક બોક્સ લઈ લે, ક્રાઇટેરિયા ફોર મેન્ટલ હેલ્થ. એની અંદર લખેલું છે કે ક્રાઇટેરિયા કયા કયા છે મેન્ટલ હેલ્થની અંદર. થોડાક પોઈન્ટ આપેલા છે, 6 પોઈન્ટ છે. તો એની અંદર શું કીધું છે? એડ્યુકેટ કોન્ટેક્ટ વિથ રિયાલિટી. બરાબર, જે રિયાલિટી, જે સચ્ચાઈ શું છે તે પોતે જાણતો હોય છે, તે તેના કોન્ટેક્ટમાં હોય છે, તે પોતે જાણ હોય છે. કંટ્રોલ ઓફ થોટ્સ એન્ડ ઇમેજિનેશન, પોતાના વિચાર અને ઇમેજિનેશન ઉપર તેનો કંટ્રોલ હોય છે. ઇફિશિયન્સી ઇન વર્ક એન્ડ પ્લે. બરાબર, વર્ક અને દરેક બીજા કાર્યોની અંદર એનામાં એક ઇફિશિયન્સી હોય છે, આવડત હોય છે. સોશિયલ એક્સેપ્ટન્સ, સોસાયટીના નિયમો છે કે કોઈ ફર્સ્ટ તો ફેમિલીના નિયમ છે, પછી સોસાયટીના નિયમ છે, અધર પીપલ છે, જ્યાં વર્ક કરે છે, જે સોસાયટીના જે નિયમ છે તેનામાં એક એક્સેપ્ટન્સ હોય છે. પોઝિટિવ સેલ્ફ કોન્સેપ્ટ, તેનામાં એક પોઝિટિવ સેલ્ફ કોન્સેપ્ટ રહેલો હોય છે. એ હેલ્થી ઇમોશનલ લાઈફ, અને એક હેલ્થી ઇમોશનલ લાઈફ તે ધરાવે છે. મેન્ટલ હેલ્થના ક્રાઇટેરિયા એવા કીધા છે બોક્સની અંદર. હવે છે ઇન્ડિકેટર ઓફ મેન્ટલ હેલ્થ. જાહોદા નામના સાયકોલોજીસ્ટ 1958ની અંદર મેન્ટલ હેલ્થ વિશેના ઇન્ડિકેટર આપ્યા હતા. 6 ઇન્ડિકેટર આપ્યા છે, જેમાં પહેલું છે એ પોઝિટિવ એટીટ્યુડ ટુવર્ડ સેલ્ફ. તેની અંદર છે ધીસ ઇન્ક્લુડ એન ઓબ્જેક્ટિવ વ્યૂ ઓફ સેલ્ફ.
ઇન્ક્લુડ નોલેજ એન્ડ એક્સેપ્ટન્સ ઓફ સ્ટ્રેન્થ એન્ડ લિમિટેશન. એની અંદર એવું કીધું છે કે ઓબ્જેક્ટિવ વ્યૂઝ આપેલા છે. સેલ્ફ ઇન્ક્લુડિંગ નોલેજ એન્ડ એક્સેપ્ટન્સ ઓફ સ્ટ્રેન્થ એન્ડ લિમિટેશન, પોતામાં નોલેજ અને પોતાની સ્ટ્રેન્થ કેટલી છે, પોતાનામાં લિમિટેશન શું છે, તેનામાં એક્સેપ્ટન્સ હોય છે, તેને પોતાને ખબર હોય છે. ધ ઇન્ડિવિજ્યુઅલ ફીલ્સ સ્ટ્રોંગ સેન્સ ઓફ પર્સનલ આઇડેન્ટિટી એન્ડ સિક્યોરિટી વિથિન એન્વાયરમેન્ટ. ઇન્ડિવિજ્યુઅલ હોય છે તે પોતાના વિશે સ્ટ્રોંગ સેન્સ ધરાવે છે, પોતાની આઇડેન્ટિટી વિશે, અને તેને સિક્યોર રાખે છે વિથિન ધ એન્વાયરમેન્ટ. સેકન્ડ છે ગ્રોથ ડેવલપમેન્ટ એન્ડ ધ એબિલિટી ફોર સેલ્ફ એકચ્યુઅલાઇઝેશન. This indicator correlates with whether the individual successfully achieve the task associated with each level of development. આની અંદર એવું કહેવામાં આવ્યું છે, સેકન્ડ પોઈન્ટની અંદર એવું કહેવામાં આવ્યું છે કે દરેક લેવલના ડેવલપમેન્ટમાં, બરાબર છે, તે પોતાનું ટાસ્ક છે એ સક્સેસફુલી અચીવ કરી શકે, બરાબર છે. દરેક વધતા એવા લેવલની અંદર, દરેક ડેવલપમેન્ટની અંદર તે પોતાનું કામ છે, તેનું ટાસ્ક છે તે સક્સેસફુલી તે અચીવ કરી શકે. ઓકે. ઇન્ટિગ્રેશનની અંદર સંકલન એવું કીધું છે કે ઇન્ટિગ્રેશન ઇન્ક્લુડ ધ એબિલિટી ટુ એડેપ્ટિવલી રિસ્પોન્ડ ટુ ધ એન્વાયરમેન્ટ એન્ડ ધ ડેવલપમેન્ટ ઓફ ફિલોસોફી ઓફ લાઈફ. તેનામાં એક એબિલિટી હોય છે જે એડેપ્ટિવલી રિસ્પોન્ડ કરે છે એન્વાયરમેન્ટ એન્ડ ડેવલપમેન્ટ ઓફ ફિલોસોફી ઓફ લાઈફ માટેનું તે એક માળખું, એક કહું તો એક ફ્રેમવર્ક એવી ડેવલપ કરે છે. તે પોતાની લાઈફ છે એ સારી એવી જીવવા માટે એન્વાયરમેન્ટ વચ્ચે અને ડેવલપમેન્ટ ઓફ ફિલોસોફી ઓફ લાઈફ બંને વચ્ચે એક એવું માળખું તૈયાર કરે છે જે આપણે જેમ કે આપણા સોસાયટીની અંદર રહીએ છીએ, બરાબર છે, આપણી પોતાની સિસ્ટમ છે, આપણા પોતાના નિયમ છે, તે બધા આપણે ડેવલપ કરીએ છીએ જે આપણી નોર્મલ રૂટીન જીવનની લાઈફ જીવવા માટે. બોથ ઓફ વિચ હેલ્પ, આ બંને છે તે બોથ ઓફ વિચ હેલ્પ ધ ઇન્ડિવિજ્યુઅલ મેન્ટેન એન્ઝાઇટી એટ મેનેજેબલ લેવલ ઇન રિસ્પોન્સ ટુ સ્ટ્રેસફુલ સિચ્યુએશન. બરાબર, જે આ બે વસ્તુ જે છે એન્વાયરમેન્ટ અને ફિલોસોફી ઓફ લાઈફ, બરાબર છે, તે શું હેલ્પ કરે છે દરેક માણસને, ઇન્ડિવિજ્યુઅલ હ્યુમન બિઈંગ્સને, તો કે તે પોતાની એન્ઝાઇટીને મેનેજેબલ લેવલ સુધી તે મેનેજ કરી શકે છે ઇન રિસ્પોન્સ ટુ સ્ટ્રેસફુલ સિચ્યુએશનની અંદર. ફોર્થ છે ઓટોનોમીની અંદર એવું કીધું છે કે ઇટ રિફર ટુ ધ ઇન્ડિવિજ્યુઅલ એબિલિટી ટુ પરફોર્મ એન independent self-directed manner. The individual makes choice and accept responsibility for the outcome. ઓટોનોમીની અંદર પોતાની સ્વતંત્રતા એવું કહેવામાં આવ્યું છે કે પોતે જ પોતાના પર નિર્ભર હોય છે, બરાબર. પોતે જ પોતાના નિયમો છે એ તે બનાવી શકે છે અને પોતે જ તેના ડિસિઝન લઈ શકે છે. તો એમાં એવું કીધું છે કે પોતાનું એબિલિટી હોય છે ઇન્ડિપેન્ડન્ટ સેલ્ફ ડાયરેક્ટેડ મેનર, પોતાના નિયમ પ્રમાણે, પોતાના વર્તન પ્રમાણે તે તેની સામે પોતાની જે કાંઈ પ્રોબ્લેમ છે તેને સોલ્વ કરી શકે. ધ ઇન્ડિવિજ્યુઅલ મેક્સ ચોઇસ એન્ડ એક્સેપ્ટ રિસ્પોન્સિબિલિટી ફોર ધ આઉટકમ. બરાબર, પોતાની ચોઇસ હોય છે, ઓકે, અને જે કાંઈ આવનારું પરિણામ છે, બરાબર છે, તેની રિસ્પોન્સિબિલિટી તે એક્સેપ્ટ કરી શકે છે. જે પરિણામ આવશે તેનામાં એવી, અને તે પોતાની રિસ્પોન્સિબિલિટી છે એ એક્સેપ્ટ કરે છે. પાંચમું છે perception of reality. This include perception of the environment without distortion, as well as the capacity for empathy and social sensitivity, respect and concern for the wants and needs of other. Perception of reality દ્રષ્ટિકોણ કીધા છે. રિયાલિટી શું છે એની અંદર ઇન્ક્લુડ કરવામાં આવ્યું છે કે perception of the environment without distortion, બરાબર છે. એન્વાયરમેન્ટની વાત કરેલી છે. પછી as well as the capacity for empathy and social sensitivity, બરાબર છે, તેનામાં એક કેપેસિટી હોય છે, બરાબર છે, એમ્પથી અને સોશિયલ સેન્સિટિવિટી માટે. તો કે કઈ રીતે? રિસ્પેક્ટ એન્ડ કન્સર્ન ફોર ધ વોન્ટ્સ એન્ડ નીડ્સ ઓફ અધર, બરાબર છે, તે બીજાની રિસ્પેક્ટ રાખે છે, બરાબર છે, સાથે તેનામાં એવી કન્સર્ન હોય છે, બરાબર, તે કન્સર્ન મીન્સ કે તે ચિંતા હોય છે તેનામાં, એમ તે બીજાને શેની જરૂર છે, બરાબર છે, શું તે ઈચ્છે છે અને તેને ખરેખર શું જરૂર છે, ફોર ધ વોન્ટ્સ એન્ડ નીડ્સ ઓફ અધર, બરાબર, તે જાણે છે. પછી 6 એન્વાયરમેન્ટલ માસ્ટરી. ધીસ ઇન્ડિકેટર સજેસ્ટ ધેટ ધ ઇન્ડિવિજ્યુઅલ has achieved a satisfactory role within the group, society or environment. He is able to love and accept of
અધર, એની અંદર એવું કીધું છે એન્વાયરમેન્ટ માસ્ટરની અંદર, તો કે તે ઇન્ડિવિજ્યુઅલ છે તે પોતે સેટિસ્ફેક્ટરી રોલ વિથિન ધ ગ્રુપ, બરાબર, ગ્રુપની અંદર સેટિસ્ફેક્ટરી સારો એવો રોલ છે એ તે નિભાવી શકે છે. સોસાયટી ઓર એન્વાયરમેન્ટની અંદર હી ઇઝ એબલ ટુ લવ એન્ડ એક્સેપ્ટ ધ લવ ઓફ અધર, બરાબર, હી ઇઝ એબલ ટુ લવ, બરાબર, તે બીજાને પણ તેઓ પ્રેમ આપી શકે છે અને તે એક્સેપ્ટ ધ લવ ઓફ અધર, અને બીજા પાસેથી પણ તે મેળવે છે. 7 સાઇન ઓફ મેન્ટલ હેલ્થ. મેન્ટલ હેલ્થની 7 સાઇન આપેલી છે. ફર્સ્ટની અંદર હેપીનેસ, કંટ્રોલ ઓવર બિહેવિયર. થર્ડ, અપેરેઝલ ઓફ રિયાલિટીને તે ઓળખે. ઇફેક્ટિવનેસ ઇન વર્ક. પાંચમું છે હેલ્થી સેલ્ફ કોન્સેપ્ટ, પોતાનામાં એક હેલ્થી સેલ્ફ કોન્સેપ્ટ હોય છે. સેટિસ્ફાઈંગ રિલેશનશિપ, બરાબર, સારા એવા સેટિસ્ફાઈંગ રિલેશનશિપ તે નિભાવે છે. ઇફેક્ટિવ કોપિંગ સ્ટ્રેટેજીસ, બરાબર છે, તેનામાં ઇફેક્ટિવ કોપિંગ સ્ટ્રેટેજીસ હોય છે ડેઇલી લિવિંગ કાર્યક્રમ માટે. કેરેક્ટરિસ્ટિક્સ ઓફ મેન્ટલી હેલ્થી પર્સન. મેન્ટલી હેલ્થી પર્સનની કેરેક્ટરિસ્ટિક્સ, લાક્ષણિકતાઓ કીધી છે કે તેનામાં કેવી લાક્ષણિકતાઓ હોય છે, મેન્ટલી હેલ્થી પર્સન હોય છે. આ બધી વાત છે એ મેન્ટલી હેલ્થી પર્સનની જ થાય છે અહીંયા, બરાબર છે. પછી ઇન્ડિકેટર હોય કે કેરેક્ટરિસ્ટિક્સ હોય કે સાઇન હોય કે પછી ક્રાઇટેરિયા હોય. ઓકે, મેન્ટલી હેલ્થી પર્સન વિશે જ આમાં કીધું છે. હી ઇઝ એન એબિલિટી ટુ મેક એડજસ્ટમેન્ટ, ઓકે, તેનામાં એબિલિટી હોય છે એડજસ્ટ થવાની. હી ઇઝ એ સેન્સ ઓફ પર્સનલ વર્થ, ફીલ્સ વર્થવાઇલ એન્ડ ઇમ્પોર્ટન્ટ. પોતાનામાં સેન્સ હોય છે પર્સનલ વર્થ, પોતાની કિંમત, બરાબર, પોતાની કિંમત તે શું છે તે ઓળખે છે, તે જાણી શકે છે. ફીલ વર્થવાઇલ એન્ડ ઇમ્પોર્ટન્ટ. હી સોલ્વ હિઝ પ્રોબ્લેમ લાર્જલી બાય હિઝ ઓવન ઇફોર્ટ એન્ડ મેક્સ હિઝ ઓવન ડિસિઝન, બરાબર છે. તે પોતાના પ્રોબ્લેમ છે, બરાબર છે, તે સોલ્વ કરી શકે છે પોતાના ઇફોર્ટ્સ અને મેક્સ ઇઝ ઓવન ડિસિઝન, બરાબર, પોતાની દ્રષ્ટિથી. હી ઇઝ એ સેન્સ ઓફ પર્સનલ સિક્યોરિટી એન્ડ ફીલ્સ સિક્યોર ઇન એ ગ્રુપ. હી ઇઝ એ સેન્સ ઓફ પર્સનલ સિક્યોરિટી એન્ડ ફીલ્સ સિક્યોર ઇન એ ગ્રુપ. શો અન્ડરસ્ટેન્ડિંગ ઓફ અધર પીપલ પ્રોબ્લેમ એન્ડ મોટિવ્સ. પોતાની પર્સનલ સિક્યોરિટી હોય છે, પોતાને ગ્રુપની અંદર સિક્યોર ફીલ્સ કરે છે કે નહીં, કે પોતાનું મારું કંઈક અહીંયા કામ છે, મારી આ જવાબદારી છે, બરાબર છે, તેનું એ મતલબ ત્યાં સિક્યોરિટીનો શબ્દ વાપરેલો છે કે પોતાની શું રિસ્પોન્સિબિલિટી છે તે પોતે જાણે છે. શો અન્ડરસ્ટેન્ડિંગ ઓફ અધર પીપલ પ્રોબ્લેમ એન્ડ મોટિવ્સ, બરાબર, અધર પીપલના પ્રોબ્લેમ છે તે જાણે છે, બરાબર છે, એન્ડ પ્રોબ્લેમ એન્ડ મોટિવ્સ. સો અન્ડરસ્ટેન્ડિંગ ઓફ અધર પીપલ પ્રોબ્લેમ્સ એન્ડ મોટિવ્સ, એટલે એવું કીધું છે કે તે બીજાના પ્રોબ્લેમ છે તે સારી રીતે સમજી શકે છે, સાંભળે છે, અથવા તો તેને મદદ પણ કરે છે. નેક્સ્ટ છે હી હેઝ એ સેન્સ ઓફ રિસ્પોન્સિબિલિટી. નેક્સ્ટ પોઈન્ટ છે હી હેઝ એ સેન્સ ઓફ રિસ્પોન્સિબિલિટી. પોતાનામાં સેન્સ હોય છે રિસ્પોન્સિબિલિટીની, શું જવાબદારી છે તે પોતે પૂરી રીતે તે જાણે છે. હી કેન ગીવ્સ એન્ડ એક્સેપ્ટ લવ. હી લીવ્સ ઇન એ વર્લ્ડ ઓફ રિયાલિટી રાધર દેન ફેન્ટસી. ઓકે, તે હી લીવ્સ ઇન અ વર્લ્ડ ઓફ રિયાલિટી, બરાબર, તે હકીકત શું છે, તે સચ્ચાઈ શું છે તે સમજે છે, તેની ખબર હોય છે. રાધર દેન ફેન્ટસી, બરાબર છે. ફેન્ટસી એટલે શું છે, જે ખોટી વસ્તુ છે એમ, કે જે નથી એવા કોઈ ખોટા વિચાર નથી એની પાસે, કે એવું એ નથી માનતો કે મારે આવું હશે કે બીજા આવા છે, બરાબર છે, એવું કાંઈ નથી એમ. જે રિયાલિટી છે એને એ સમજે છે. He show emotional maturity in his behavior and developed a capacity to tolerate frustration and disappointment in his daily life. બરાબર, એની અંદર મેચ્યોરિટીની વાત કરેલી છે કે અમુક ઉંમરે, બરાબર છે, અમુક ઉંમરે તેનામાં એક ડિસિઝન, બરાબર છે, પોતાની એક આ મેચ્યોરિટી આવી જાય છે, પોતે ડિસિઝન લઈ શકે, બરાબર, તે ટોલરેટ થઈ શકે, કોપ અપ કરી શકે, બરાબર છે. મેચ્યોરિટી, ઇમોશનલ મેચ્યોરિટીની વાત કરેલી છે કે ઇમોશનલ મેચ્યોરિટી ઇન હિઝ બિહેવિયર એન્ડ ડેવલપ્ડ એક કેપેસિટી ડેવલપ કરે છે કે કોઈ ફ્રસ્ટ્રેશન કે ડિસઅપોઇન્ટની અંદર તે ટોલરેટ થઈ શકે ઇન હિઝ ડેલી લાઈફ. He has developed a philosophy of life that gives meaning and purpose of his daily activity. બરાબર છે, પોતાની લાઈફને તે ડેવલપ કરી શકે, બરાબર, સારી એવી રીતે એક ફ્રેમવર્ક ઊભું કરી શકે ફિલોસોફિકલ રીતે, બરાબર, જેનાથી અને
he gives meaning and purpose of his daily activities. He has a variety of interests and generally lives a well balanced life of work, rest and recreation. He has a variety of interest. બરોબર એવું નથી તે એકથી વધારે કામ પણ કરી શકે છે. બરોબર તેનામાં ઇન્ટરેસ્ટ હોય છે, એકથી વધારે કામ કરવાની એબિલિટી હોય છે. બરોબર તે એબિલિટી ધરાવે છે. એન્ડ જનરલી લિવ્સ એ વેલ બેલેન્સ લાઈફ. બરાબર અને એક સારી એવી વેલ બેલેન્સ લાઈફ તે જીવે છે ઓફ વર્ક. બરાબર તેના કામ, રેસ્ટ અને રિક્રિએશનની અંદર. ઓકે, તો આ હતી એટલી એની કેરેક્ટરિસ્ટિક્સ ઓફ મેન્ટલી હેલ્થી પર્સન વિશે. હવે જો અહીંયા વાત હતી બધી મેન્ટલ હેલ્થી પર્સનની અંદર, જે મેન્ટલી હેલ્થી પર્સન છે એના વિષયમાં કીધા છે એ એના પોઈન્ટની વાત કરી આપણે. હવે છે મેન્ટલ ઇલનેસ. મેન્ટલ ઇલનેસ ઇઝ એ માલ એડજસ્ટમેન્ટ ઇન લિવિંગ. It produces a disharmony in the person's ability to meet human needs comfortably or effectively and function within a culture. મેન્ટલ ઇલનેસની વાત કરેલી છે. બરાબર છે, મેન્ટલી ડિસઓર્ડર છે, બરાબર, અથવા તો મેન્ટલી કોઈ પ્રોબ્લેમ છે. બરાબર છે, એ મેન્ટલ ઇલનેસની અંદર આવે છે. જે મેન્ટલી રીતે જે પર્સન છે એ હેલ્થી નથી તેને મેન્ટલ ઇલનેસની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. બરાબર છે, તો મેન્ટલ ઇલનેસ એટલે શું છે કે માલ એડજસ્ટમેન્ટ ઇન લિવિંગ. બરાબર, સૌથી પહેલી વાત તો લાઈફની અંદર તેનું માલ એડજસ્ટમેન્ટ હોય છે, તે તેની સાથે એડજસ્ટ નથી થઈ શકતો. ઓકે, ઇટ પ્રોડ્યુસ એ ડિસહાર્મોની ઇન ધ પર્સન્સ એબિલિટી ટુ મીટ ધ હ્યુમન નીડ્સ કમ્ફર્ટેબલી ઓર ઇફેક્ટિવલી એન્ડ ફંક્શન વિથિન એ કલ્ચર. બરાબર છે, તે ડિસહાર્મોની પેદા કરે છે. બરાબર છે, જે એક લે હોય છે. બરાબર છે, જે તેમાં ડિસહાર્મોની પ્રોડ્યુસ કરે છે ઇન ધ પર્સન એબિલિટી ટુ મીટ હ્યુમન નીડ્સ કમ્ફર્ટેબલી ઓર ઇફેક્ટિવલી એન્ડ ફંક્શન વિથિન એ કલ્ચર. મેન્ટલ હેલ્થનેસ છે એ એક ડિસહાર્મોની પ્રોડ્યુસ કરે છે મેન્ટલ પર્સનની અંદર, કે જે પોતાની એબિલિટી છે કે એબિલિટી ટુ મીટ હ્યુમન નીડ્સ કમ્ફર્ટેબલી ઓર ઇફેક્ટિવલી એન્ડ ફંક્શન વિથિન એ કલ્ચર. મેન્ટલ ઇલનેસ છે એ મેન્ટલની અંદર ડિસહાર્મોની પેદા કરે છે, જેથી તે પોતાનું કામ છે, બરાબર છે, પોતાની ઇફેક્ટિવનેસ, પોતાના ફંક્શન છે, બરાબર છે, પોતાના કલ્ચરની અંદર તેની અંદર ડિસહાર્મોની પેદા કરે છે. મેન્ટલી ill person lose his ability to respond according to the acceptance he has for himself and the demands that society has for him. મેન્ટલી ઇલ પર્સન છે તે પોતાની એબિલિટી છે એને ગુમાવે છે ટુ હિઝ રિસ્પોન્સ અકોર્ડિંગ ટુ ધ એક્સેપ્ટન્સ he is for himself and demands that society has for him. ઓકે, તે પોતાની કેવી એબિલિટી છે તે પોતાની લૂઝ કરે છે. તો કે પોતાની ડિમાન્ડ શું છે અને સોસાયટીની અંદર પોતાનો શું રોલ છે. બરાબર છે, જે મેન્ટલી ઇલ પર્સન છે, બરાબર છે, તેની એબિલિટી છે તે ગુમાવે છે. અથવા તો એવું કહી શકાય કે બીજા શું એના તરફથી સામાન્ય તમે સમજો કે મેન્ટલી ઇલ પર્સન છે, બરાબર છે, એનું શું સોસાયટીની અંદર કામ છે, બરાબર છે, ઘરમાં કે એના વર્ક એરિયામાં, બરાબર છે, તો તે એક ઇફેક્ટિવ ફંક્શનથી તે કામ કરી શકતો નથી. બરાબર, ઇફેક્ટિવલી તે કામ કરી શકતો નથી. બરાબર, અથવા તો જે તેની પાસે કામ ઈચ્છે છે, બરાબર, તે તેની પાસેથી એટલું ઇફેક્ટિવલી કામ લઈ શકતા નથી. હવે છે in general an individual may be considered it may mentally ill if જો પછી એની અંદર પોઈન્ટ કીધા છે the person behavior is causing distress and suffering to self and other. બરાબર છે, આને મેન્ટલી ઇલ છે એવું કહી શકાય. તો કે પોઈન્ટની અંદર કીધું છે કે the person behavior is causing distress, suffering to self and other. બરાબર, જે કંઈ પર્સન છે તે પોતે તો હોય ને ડિસ્ટ્રેસથી સફર થાય જ છે, પોતે તો ડિસ્ટ્રેસથી સફર થાય છે, પણ તે બીજાને પણ કરે છે. બરાબર છે, ધ પર્સન બિહેવિયર ઇઝ કોઝિંગ ડિસ્ટર્બન્સ ઇન હિઝ ડે ટુ ડે એક્ટિવિટીઝ, જોબ એન્ડ ઇન્ટરપર્સનલ રિલેશનશિપ. આ પર્સન છે તે પોતાના બિહેવિયરની અંદર ડિસ્ટર્બન્સ ઊભું કરે છે, પોતાની ડેલી લિવિંગ કાર્યક્રમની અંદર, ડે ટુ ડે એક્ટિવિટીઝ, જોબ
job and interpersonal relationship. For example, job and interpersonal relationship. હવે છે ડેફિનેશન મેન્ટલ હેલ્થની મેન્ટલ ઇલનેસની ડેફિનેશન એવું કીધું છે કે મેન્ટલ ઇલનેસ તો કે શું છે? મેન્ટલ એન્ડ બિહેવિયરલ ડિસઓર્ડર આર અન્ડરસ્ટુડ એઝ અ ક્લિનિકલી સિગ્નિફિકન્ટ condition characterized by alteration in thinking, mood or behavior associated with personal distress or impaired functioning. બરોબર છે. WHO 2001 ની અંદર આવી ડેફિનેશન દીધેલી છે મેન્ટલ ઇલનેસ વિશે કે mental and behavior disorder are understood as a clinically significant condition. બરોબર. મેન્ટલ એન્ડ બિહેવિયર જે ડિસઓર્ડર છે બરોબર છે ક્લિનિકલી છે એ સિગ્નિફિકન્ટ થાય છે કેરેક્ટરાઇઝ બાય અલ્ટરેશન ઇન તેની અંદર શું આવે છે તો કે અલ્ટરેશન ઇન થિંકિંગ. બરોબર. થિંકિંગની અંદર અલ્ટરેશન હોય બરાબર તે વિચાર શક્તિ ઓછી હોય તેનામાં ના હોય. મૂડ ઇમોશન ઓર બિહેવિયર એસોસિએટ વિથ ધ પર્સનલ ડિસ્ટ્રેસ ઓર ઇમ્પેર્ડ ફંક્શનિંગ. બરોબર છે ફંક્શનિંગ છે તે ઇમ્પેર્ડ થયેલું હોય છે તેની અંદર. હવે છે કેરેક્ટરિસ્ટિક્સ ઓફ મેન્ટલ ઇલનેસ. ચેન્જીસ ઇન one thinking, memory, perception, feeling and judgment resulting in changes in talk and behavior which appear to be deviant from previous personality or from the norms of community. આની અંદર એવું કીધું છે કેરેક્ટરિસ્ટિક્સ ઓફ મેન્ટલ ઇલનેસની અંદર એવું કીધું છે કે પોતાની થિંકિંગ છે, મેમરી છે, પરસેપ્શન છે, ફિલિંગ છે તેની અંદર ચેન્જીસ જોવા મળે છે. જજમેન્ટ તેનામાં હોતું નથી. તેનાથી શું રિઝલ્ટ આવે છે તો કે ચેન્જીસ ટોલ્ક બિહેવિયર. બરોબર તે બીજા સાથે વાત પણ સરખી રીતે નથી કરી શકતો. પોતાનું બિહેવિયર છે એ ટોલ્ક હોય કે પોતાનું બિહેવિયર છે વિચ અપિયર ટુ બી ડેવિયન્ટ ફ્રોમ બીજાથી અલગ દેખાય છે. પોતાની પર્સનાલિટી છે એ બીજાથી અલગ બતાવે છે. પર્સનાલિટી ઓર ફ્રોમ ધ નોર્મ્સ ઓફ કમ્યુનિટી. બરોબર જે સામાન્ય છે તેના કરતાં તે અલગ દેખાય છે. ધીસ ચેન્જીસ ઇન બિહેવિયર કોઝિસ ડિસ્ટ્રેસ એન્ડ સફરિંગ ટુ ધ ઇન્ડિવિજ્યુઅલ અધર ઓર બોથ. બરોબર છે જે કાંઈ આ ચેન્જીસ છે તે પોતાના ચેન્જીસ ઇન બિહેવિયર ચેન્જ કરે છે. કોઝિસ ડિસ્ટ્રેસ તેનાથી ડિસ્ટ્રેસ આવે છે. એન્ડ સફરિંગ ટુ ધ ઇન્ડિવિજ્યુઅલ ઓર અધર ઓર બોથ. બરોબર પોતે તો સફર થાય જ છે પણ એની સાથે બીજાને પણ સફર કરે છે જેમ કે એના ફેમિલી મેમ્બર્સ. ચેન્જીસ ઇન ધ કોન્સિક્વન્ટ ડિસ્ટ્રેસ causes disturbance in day-to-day activities, work and relationship with important other, social and vocational dysfunction. આમાં એવું કીધું છે changes consequent distress causes disturbance in day-to-day activities. બરોબર તેમાં તે ડિસ્ટ્રેસ હોય છે જેનાથી તે પોતાની દરરોજના ડેઇલી લિવિંગ એક્ટિવિટીઝની અંદર તે ડિસ્ટર્બન્સ ઊભું કરે છે. વર્ક એન્ડ રિલેશનશિપ વિથ ધ ઇમ્પોર્ટન્ટ અધર. બરોબર છે પોતાનું કામ હોય, પોતાનો વ્યવહાર હોય, રિલેશનશિપ હોય, સંબંધ હોય તેના ઉપર ડિસ્ટર્બન્સ થાય છે. ઇમ્પોર્ટન્ટ અધર એઝ એ સોશિયલ ઓકેશનલ ડિસ્ટર્બન્સ. કાઉન્સમાં એવું કીધું કે સોશિયલ એન્ડ ઓકેશનલ ડિસફંક્શન તે પેદા